આજે બ્રાઝિલનો એક નાનકડા શહેરમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકેની 1992માં એની ઘોષણા થઈ અને 1994માં એની વિધિવત ઉજવણી થઈ. આજે ઉમરગામથી અંબાજી સુધી ચૌદ જિલ્લામાં 1,30,00,000 આદિવાસી સમાજ વસતો હોય 29 જાતિમાં. તો મારે સરકારને કહેવું છે, આદિવાસી પ્રત્યે તમને જો લાગણી, આદિવાસીઓ પ્રત્યે વફાદારી હોય તો સરકારી કેલેન્ડરમાં વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા ડિક્લેર કરે એવું મારું સરકારને આહવાન છે. પ્રોગ્રામ ઉદયપુર મેં જોયો, ચાલુ છે. સામાજિક કાર્યકર્તા લોકો જોડાયેલા છે, જે કોઈ વિશ્વ આદિવાસી છોટાઉદેપુર જિલ્લા તરફથી જે સમાજ કાર્યકર્તા એ જોડાઈને જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એકદમ શાંતિથી અને શાંતિપૂર્ણ પોલીસ પ્રશાસન બધી પબ્લિક જોડેલી છે. તો ખાસ વિનંતી કે જે બી તાલુકાની અંદર કે જે બી જિલ્લાની અંદર યોજાયો હોય, પણ આ વખતે છોટાઉદેપુરની અંદર જે કાર્યક્રમની શરૂઆત કરી, સવારથી મૌન રેલી કાઢી, જે આપણી જોડે થતા ભ્રષ્ટાચાર, અન્યાય, શોષણ, અત્યાચાર, બુદ્ધિ આપે આપણે આપણા છોકરાઓને ભણાવીએ, બેટીઓને ભણાવીએ અને ભણાઈ ગણાઈને આપણે આપણા સમાજને સમૃદ્ધ કરીએ, સારા મૂલ્યો આપણામાં જતન થાય એના માટે આપણે આપણા વડીલોએ બધાએ કોડિયા હલગાવીને પ્રાર્થના કરી. આદિવાસી એકતા અભી તો અંગણા હી હૈ, અભી તો અંગણા હી હૈ. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ વતીથી અહીંયા કાર્યક્રમનું આયોજન કર્યું અને ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર આદિવાસી સમાજની પોપ્યુલેશન મેજોરિટી છે, એટલે આદિવાસીઓ પર તરે તરે દમન અને અત્યાચાર થાય છે. એટલે છોટાઉદેપુર જિલ્લાનું જે આ પોલીસ પ્રશાસન છે એને પણ મારે કહેવું છે, આદિવાસીઓ પર દમન અને અત્યાચાર મહેરબાની કરીને તમે લોકો પણ બંધ કરી નાખજો, અમારું આહવાન છે. માત્ર બીજે આજે બ્રાઝિલનો એક નાનકડા શહેરમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકેની 1992માં એની ઘોષણા થઈ અને 1994માં એની વિધિવત ઉજવણી થઈ. આજે ઉમરગામથી અંબાજી સુધી 14 જિલ્લામાં 1,30,00,000 આદિવાસી સમાજ વસતો હોય 29 જાતિમાં. તો મારે સરકારને કહેવું છે, આદિવાસી પ્રત્યે તમને જો લાગણી, આદિવાસીઓ પ્રત્યે વફાદારી હોય તો સરકારી કેલેન્ડરમાં વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા ડિક્લેર કરે એવું મારું સરકારને આહવાન છે. વાત રહી બીજી, આ ધરતીના મૂળ માલિક આદિવાસી લોકો, આદિવાસી આ દેશના રાજાઓ હતા ને. 6મી સદી સુધી ભારતમાં આદિવાસીઓનું રાજ હતું અને 7મી સદીમાં આર્યની ઓલાદો ભારતમાં આવીને વૈશ્યને 7મી સદીનો ઇતિહાસ બન્યો, પણ 6મી સદી સુધીનો કોઈ ઇતિહાસ નથી. એમના બાપ હતા, આપણે કોણ હતા? બાપ. પણ આપણને માલિકમાંથી આજે મજૂર, મજૂરમાંથી આપણને ગુલામ બનાવવાની ફિરાકમાં આ લોકોની માઇન્ડ વોશ થઈ રહ્યું છે. એટલે મિત્ર, મહેરબાની કરીને આ જેટલું પણ જનરેશન છે, વડીલ છે, આવનારી જે જનરેશન આ ધરતી પર માણસ તરીકે કેવી રીતના જીવી શકે એના માટે દરેક જાગૃત થઈને આ હરામી સરકારની સામે લડવું પડશે. જ્યાં સુધી નહીં લડીશું ને ત્યાં સુધી નખો જ વાળી નાખશે. આજે ટ્રાઇબલ સપ્લાયનું છોટાઉદેપુરનું 350 કરોડ રૂપિયાનું જે બજેટ આવે છે એ બજેટ આદિવાસીઓના વિકાસ કે ઉત્કર્ષ માટેનું બજેટ છે. કઈ મેળાઓ કરીને આદિવાસીઓનો બજેટ વાપરવાનો પૈસો નથી, સાચા અર્થમાં આપણું બજેટ છે. અને જો જાહેર રજા સરકાર ઘોષિત નહીં કરી શકતી હોય તો રાજ્ય સરકારના મંત્રી સંત્રીને આદિવાસી વિસ્તારમાં 9મી ઓગસ્ટ ઉજવવાનો કોઈ અધિકાર નથી. આ વાત સાથે મારી વાત અહીંયા વિરમું છું. જોહર, જય આદિવાસી. આપણને ખબર છે, કલેક્ટરો, બીજા અધિકારીઓ ગામડામાં શેના માટે જાય? જમીન સંપાદન કરવા માટે જાય.
એ ભારતમાલાનો પ્રોજેક્ટ હોય, કેવડિયામાં હોય, રિવર તાપીર લિંક પ્રોજેક્ટ હોય ડાંગમાં, ધરમપુરમાં, બીજા કોઈ પણ વિકાસના નામના પ્રોજેક્ટ હોય, આ સરકારી તંત્ર જે છે એનું કામ માત્ર જમીન સંપાદન કરવાનું છે. આપણે પાછલા ગામ સમય આપણે દેખીએ છીએ. રેલીમાં બધાએ જોડાવાનું છે. આપણે તો રોજ બધા ખેડવા જઈએ એટલે એટલું તો સમાન એટલે શાંતિબદ્ધ શિસ્ત રીતે ખાસ ડિસિપ્લિનમાં મણિપુર શાંતિ બહાલ કરો બહાલ કરો.